હાલો, હાલો. આપણે ભાઈ મુળુભાઈ હારે વાત કરવી હોય તો? મુળુભાઈ વાત તો કરી તો અત્યારે તો મીટિંગમાં છે. મુળુભાઈ વાત હવે કરવી તો તમને કહી દઉં, તમે જરાક પહોંચાડી દેશો વાત? શું વાત છે? વાત એવી છે, અમારે ફોરેસ્ટ બાબતે આખું ક્લિયર કરવું. મુળુભાઈ ક્યારે ને ક્યાં સમય અમને મળી શકે? તમે ક્યાંથી બોલો છો અને કોણ બોલો છો? હું ફોરેસ્ટની ઉમેદવાર બોલું, જામનગરથી વાત કરું. જામનગરની બાજુમાં લાલપુર તાલુકો મારો છે. હા, તો કઈ બાબતે વાત કરી? મુળુભાઈ માનવડ તો હતા હમણાં. પણ અમને ના ખબર હોય ને કયા ટાઈમે હોય ભાઈ. અમે ફોન એટલા કર્યા પણ એ ઉપાડતા નથી, એટલે અમને જ ના ખબર હોય ને. કઈ નહીં, નંબર નોંધી લ્યો. હું વન અને નંબર તો પર્યાવરણ છે મારી પાસે નંબર છે જ. એમ ના, તમે ભલે પર્યાવરણ મંત્રીને ખાલી વાત પહોંચાડી દેજો કે અમારે વસ્તુ કયા ટાઈમે હોય ભાણવડ. ભાણવડ બેન શનિ રવિ જનરલી હોય જ છે. શનિ રવિ જનરલી તમારે તપાસ કરી લેવાની. શનિ રવિ ભાણવડ જ હોય છે. કેમ કે ફોન નથી ઉપાડતા એટલે તપાસ તો હવે કોને અમારે બીજી તો કરવી હોય. પણ બેન તો ભાણવડ કોકને પૂછી લેવાય. કેમ કે અમારા ફોરેસ્ટનું જે આખું છે ને નોર્મલાઇઝેશન વાળી પ્રક્રિયા, તો અમારે પૂછવું છે કે અમે કોને જવાબ માંગીએ એમ. વન પર્યાવરણ મંત્રી અમને જીએસએસબી નું કહે છે ને જીએસએસબી વાળા વન પર્યાવરણ મંત્રીનું નામ લે છે, તો અમારે કોની પાસે જવાનું છે એક્ઝેક્ટ? કઈ વાંધો નહીં બેન, તમારું નામ બોલી જાવ ને સાહેબને ધ્યાને મૂકી દઈશ. ભાવના સોચા. ભાવના સોચા. હમ. અને તમે કઈ પોસ્ટ ઉપર છો? હું પોસ્ટ અત્યારે મારી પોસ્ટ કઈ નહીં, અમે વિદ્યાર્થી તરીકે તૈયારી કરીએ છીએ. તૈયારીમાં અમારી હારે જે વસ્તુ અન્યાય થયો છે, હવે એની સજા અમે ભોગવીએ, કોને ભોગવવાની? એ અમારો પ્રશ્ન મુરુભાઈને જ કરવાનો. પર્યાવરણ મંત્રી છે ને. હા, બરાબર છે બેન. કેમ કે એને જવાબ, એ ફોન ના ઉપાડે, જવાબ દેવા તૈયાર નથી, તો જવાબ અમારે માગવાનો કોની પાસે? તમારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અરણ્ય ભવન છે ને બેન, ગાંધીનગર, ત્યાં આવી જવાનું. અરે ભાઈ, અમે ધક્કો ખાઈ લીધો, બધું કરી લીધું. અચ્છા, બરાબર છે. તમારું ગામ કયું બેન? મુરીલા. મુળીલા. હા, બરાબર છે. અને તાલુકો લાલપુર. હા. નોર્મલાઇઝેશન જો ભાઈ, હું તમને વસ્તુ અમારે ઝઘડો કરવો જ નથી કોઈ હારે. વસ્તુ અમારો પ્રશ્ન એવો છે કે જગ્યા 823 ની છે, બરોબર? હા. પેલું વસ્તુ ઈ કહેવાનું થાય, નોર્મલાઇઝેશન 30 થી 40 માર્ક નું ગ્રેસિંગ કર્યું, તો ઈ અમને તો સમજાવવું જોઈએ કે 30-40 સાલો કોઈની શિફ્ટ હાર્ડ હતી, તો એને 30-40 માર્ક વધાર્યા, અમારા 6 માર્ક વધાર્યા, તો કઈ રીતના વધાર્યા બેન? એમાં ઈ પ્રોસીજર છે ને, પ્રોસીજર મિનિસ્ટર નો કરતા હોય. ઈ પ્રોસીજર પણ મિનિસ્ટર ના કરતા હોય તો મિનિસ્ટર ને અમે કઈ અમે રજૂઆત કરી, તો એ લોકો એમ કે અમને ઉપરથી આદેશ છે કામ કરવાનું છે. તો હવે ઉપરથી આદેશ કોને દે? હું એમ કહું, મિનિસ્ટર તો નથી જ કરતા. સૂત્ર મને ખબર, મિનિસ્ટર એપ્લાય જ નથી કરતા, કેમ કે એને નથી આવડતું. બરોબર. પણ મિનિસ્ટર કરતા નથી, તો નિર્ણય તો મિનિસ્ટર જ લે ને. સીબીઆરટી પદ્ધતિ તો હું તો નથી લેવા ગઈ. કઈ વાંધો નહીં બેન, તમે હું સાહેબને જ્યારે મૂકી દઈશ. અને છતાં તમારે ભાણવડ આવે ને તો ભાણવડ આવે નહીં ભાઈ. મને એકવાર જો એ મીટિંગ માંથી થાય ને, તો એને ખાલી એટલું કહેજો કે મારે મળવું છે, આજ શનિ રવિમાં મળવું છે. ભલે ગાંધીનગર હશે ને તો મળી જાય. હા, તો કાંઈ વાંધો નહીં. હા, એને કહેજો બીજા બધા એ છોકરાઓને મળવું છે, એને કઈ જેને અન્યાય લાગે છે ને એને મળવું છે. ઓકે ઓકે. મને પાછો તમે કયો એને પૂછીને. ના બેન, હું સાહેબને ધ્યાને મૂકી દઈશ. ફરી થશે. પણ એમ નહીં, અમને મળવાનું તો કહી દો કે ક્યારે ફ્રી હોય તો અમે મળી તો હગીએ ને. મિનિસ્ટર છે તો મળી તો હગીએ ને ભાઈ. અમારી વાત એનો ટાઈમ કઈ તમારા માટે ફિક્સ ન હોય. સોમ મંગળ બુધ મિનિસ્ટર ગાંધીનગર ગમે એને મળે. સોમ મંગળ બુધ. ઓકે, સોમ મંગળ બુધમાં અમે આવીએ છીએ, જોઈએ અમને મળે છે કે શું કરે છે. એ તો તમારો પ્રશ્ન છે, બરાબર? અમારો પ્રશ્ન નથી. બનાવ્યા અમે એટલે 156 ની સીટના લીધે અમને આવું કયો હોય ને તમે બધાય થઈ. હું શું કઉ છું તમને? તમે જ કીધું કે મળી ના શકે. મંત્રી બનાવી તો તમે સોમ મંગળ બુધ આવી જાવ ને બેન, વાત પૂરી. ઓકે, હાલો, કઈ વાંધો નહીં. ધક્કો ખાઈ જાવ. વાલી નહીં લેતા આવી, એટલે વાલી ની ખબર પડે ને કે આ તમે મત દીધા એ બધા.